નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાયલેશસર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે પૂર્ણ વર્તમાન કાળ જોતા હતા. એમાં લાસ્ટ લેક્ચરમાં પૂર્ણ વર્તમાન કાળમાં મેં છે એ તમને વાક્યો લખાવેલા, 5 સેન્ટેન્સ લખાવ્યા હતા અને 5 જેટલા હોમવર્કમાં આપેલા હતા. ઈ તો પ્રકારની વાક્ય રચના. હવે જોશું આપણે નકાર અને પ્રશ્નાર્થની વાક્ય રચના. તો જોઈએ છે વાક્ય રચના નકાર. હવે આપણે નકારની વાક્ય રચનામાં ખાલી શું એડ કરવાનું છે? નોટ. શું એડ કરવાનું થશે? નોટ. બરાબર? જોઈએ વાક્ય રચના શું થશે? તો પહેલા સબ્જેક્ટ આવશે, સબ્જેક્ટ પ્લસ have અથવા has. બરાબર? પ્લસ શું આવશે? નોટ. પ્લસ v3 શું આવશે? v3. the subject plus has plus not plus v3 plus object plus the notes. The વાક્ય રચના થશે subject plus has plus not plus v3 plus object plus other words. હવે ધીરે જોઈએ આની પ્રશ્નાર્થની વાક્ય રચના. બરાબર? એમાં પેલા હેવેસ છે ક્યાં આવી જશે? આ તો આગળ આવી જાય have અથવા has plus subject plus v3 plus object plus other words plus question mark. now has ક્યાં આવી જશે? આ has plus subject plus v3 plus object plus other words plus question mark. હવે એક વાક્ય લખીએ છીએ આપણે. દાખલા તરીકે આમ છે ઈશન. ઈશન સાથે શું આવશે? has. ઈશન has. send નું v3 શું થાય? sent. ઈશન has sent a message. Just now. Isan has sent a message just now. Isan has opened a message. When the time of your word, Isan has not. Small say has not. Actually, it's not like this. Isan has not sent a message just now. બરાબર. હવે આ જ વાક્યને છે આપણે પ્રશ્નનો ફેરવો તો has ક્યાં આવી જશે? આગળ આવી જશે. આમાં આવશે કે has Isan sent a message just now. Question mark. તો આ રીતે નકારમાં ખાલી શું એડ કરવાનું? નોટ. પ્રશ્નાર્થમાં has ક્યાં આવી જશે? આગળ આવી જશે. તો આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાનું છે બધાએ. બરાબર? હવે આવા તમારે 5 વાક્યો હોમવર્ક કરવાનું છે. કમ્પલસરી 5 વાક્યો છે, 5 સેન્ટેન્સ આવા લખવાના. બરાબર? નકાર પ્રશ્નમાં ફેરવવાનો 5 સેન્ટેન્સ આપું છું. પહેલા કેમાં લખવાનું? પ્રકાર, પછી એનો નકાર અને પછી એનો પ્રશ્નાર્થ. આ રીતે ચેન્જ કરવાનો. બરાબર? તો અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરથી આપણે નવો ટેન્સ છે એ શરૂ કરશું. ખાસ ધ્યાન રાખજો, પૂર્ણ ભૂતકાળ આપણે સ્ટાર્ટ કરવાના
છીએ. ત્યારે અહીં સુધી રાખીએ છીએ. અસ્તુ.